આલ્કીન સંયોજનોના ગુણધર્મો. પહેલું, આલ્કીનના ભૌતિક ગુણધર્મો. એમાં પહેલું, આલ્કીનમાં જોવા મળતા સમઘટકો અને તેના ધ્રુવીય ગુણધર્મને કારણે તેના ભૌતિક ગુણધર્મોમાં વિવિધતા જોવા મળે છે. બીજું, આલ્કીનના 2, 3 કે 4 કાર્બન ધરાવતા સભ્યો વાયુ સ્વરૂપે, C5 થી C18 સુધીના સભ્યો પ્રવાહી સ્વરૂપે અને C18 થી વધુ કાર્બન ધરાવતા સભ્યો ઘન સ્વરૂપે મળે છે. ત્રીજું, ઇથિન રંગવિહીન ફળ જેવી મીઠી વાસ ધરાવે છે. ચોથું, ઇથિન સિવાયના બાકીના બધા જ આલ્કીન વાસવિહીન સ્વાદવિહીન છે. પાંચમું, આલ્કીન પાણી જેવા ધ્રુવીય દ્રાવકમાં અદ્રાવ્ય છે, પરંતુ અધ્રુવીય કાર્બનિક દ્રાવકો જેવા કે બેન્ઝીન, પેટ્રોલ, ઇથર, કાર્બન ટેટ્રાક્લોરાઇડમાં દ્રાવ્ય છે. છઠ્ઠું, આલ્કીન કરતાં આલ્કીનના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે તથા આણ્વીય દળ વધતા તેમાં વધારો થાય છે. સાતમું, આલ્કીનમાં શાખીય શૃંખલા ધરાવતા સમઘટકો કરતાં રેખીય શૃંખલા ધરાવતા સમઘટકોમાં ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. કોષ્ટકમાં કેટલાક આલ્કીન સંયોજનોના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ દર્શાવેલા છે. IUPAC નામ ઇથિન ગલન બિંદુ K 104, ઉત્કલન બિંદુ K 171, પ્રોપિન એટલે કે પ્રોપ 1 ઇન નીલ 225, બ્યુટ 1 ઇન નીલ 266.5, હેપ્ટ 1 ઇન 154 366.0, oct 1 in 169 395.5, 2-methyl but 2 in 150 312.0, 2,3-dimethyl but 2 in 199 346. બીજું, આલ્કીનના રાસાયણિક ગુણધર્મો એટલે કે રાસાયણિક પ્રક્રિયાઓ. આલ્કીનમાં -C = C - V બંધમાં રહેલા પાઈ બંધ નિર્બળ હોવાથી તે સરળતાથી તૂટે છે અને પાઈ બંધના ઇલેક્ટ્રોન મુક્ત થાય છે. આલ્કીનમાં -C = C- માનો પાઈ બંધ તૂટી આ બંને કાર્બન પર પ્રક્રિયકનો પરમાણુ કે ક્રિયાશીલ સમૂહ એટલે કે પરમાણુનો સમૂહ ઉમેરવાની ક્રિયાને ઇલેક્ટ્રોન અનુરાગી યોગશીલ પ્રક્રિયા કહે છે. બીજું, હેલોજન એસિડ સાથેની પ્રક્રિયા. આલ્કીનની હેલોજન એસિડ સાથેની પ્રક્રિયાથી આલ્કાઇડ હેલાઇડ મળે છે. આ પ્રક્રિયાને હાઇડ્રોહેલોજિનેશન કહે છે. હાઇડ્રોહેલોજિનેશન પ્રક્રિયા કહે છે. સમમિતીય આલ્કીનમાં આ પ્રમાણે પ્રક્રિયા થાય છે. CH2 = CH2 plus HCl, ethyl gives CH3 CH2 Cl ક્લોરોઇથિન. અસમમિતીય આલ્કીનમાં હેલોજન એસિડ સાથેની પ્રક્રિયા અને માર્કોવ-નિકોવનો નિયમ. CH3 CH propene = CH2 plus HCl CH3 CH Cl CH3 સમીકરણ 1. 2 chloropropane CH3 CH2 minus CH2 Cl 1 chloropropane સમીકરણ 2. અહીં પ્રોપીનની હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયાથી 2 નિપજો 1 અને 2 મળે છે. મળતી નિપજની સ્થિરતા સમજવા માટે માર્કોવ-નિકોવનો નિયમ જાણવું જરૂરી બને છે. 1869માં રશિયન વૈજ્ઞાનિક માર્કોવ-નિકોવે આ પ્રમાણે નિયમ રજૂ કર્યો છે. અસંમિત ઇથિલિનિક દ્વિબંધ ધરાવતા આલ્કીન સાથે અસમ પ્રક્રિયાની યોગશીલ પ્રક્રિયામાં પ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક ઓછા હાઇડ્રોજન ધરાવતા ઇથિલિનિક કાર્બન સાથે જોડાય છે. આ સિદ્ધાંતને સારી રીતે સમજવા ઉપરની પ્રક્રિયાની ક્રિયાવિધિ સમજીએ. ક્રિયાવિધિ. સૌપ્રથમ હાઇડ્રોક્લોરિક એસિડ HClમાં રહેલો ઇલેક્ટ્રોન અનુરાગી આયન H+ ઇથિલિનિક દ્વિબંધ ધરાવતા કાર્બન સાથે જોડાઈ આ પ્રમાણે કાર્બોકેટાયન બનાવે છે. પ્રાથમિક કાર્બોકેટાયન કરતાં દ્વિતીય કાર્બોકેટાયન વધુ સ્થાયી હોવાથી HClમાંનો ઋણ આયન Cl- બહુ ઝડપથી દ્વિતીય કાર્બોકેટાયનના કાર્બન સાથે જોડાય છે. જ્યારે અણુમાં કાર્બન ધન ભાર ધરાવે છે તેને કાર્બોકેટાયન કહે છે. આમ ઓછા હાઇડ્રોજન ધરાવતા ઇથિલિનિક કાર્બન સાથે જ Cl- આયન જોડાતા સ્થાયી નિપજ મળતી હોવાથી પરિણામ સ્વરૂપે એક જ નિપજ 2 ક્લોરોપ્રોપેન મળે છે. બીજું, અસંમિત આલ્કીનમાં હેલોજન એસિડ સાથેની પ્રક્રિયા અને પેરોક્સાઇડ અસર. અસંમિત આલ્કીનની HBr જેવા
હેલોજન એસિડ સાથે પેરોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે તો માર્કોવ-નિકોવના નિયમ વિરુદ્ધ નિપજ મળે છે. આ પ્રકારની પ્રક્રિયા HCl કે HL સાથે જોવા મળતી નથી, માત્ર HBr સાથે જ થાય છે. 1933માં MS ખાર્સ અને FR માયો એ આ કાર્યવિધિનો અભ્યાસ કર્યો, જેને પેરોક્સાઇડ અસર અથવા ખાર્સ અસર અથવા પ્રતિ માર્કોવ-નિકોવ નિયમ તરીકે ઓળખવામાં આવે છે. પેરોક્સાઇડ અસર પ્રમાણે મુક્ત મૂલક યોગશીલ પ્રક્રિયાની ક્રિયાવિધિ આ પ્રમાણે દર્શાવી શકાય. અહીં સહસંયોજકો બંધના સમવિભાજનથી મુક્ત મૂલકો ઉત્પન્ન થાય છે. પહેલું C6H5C ડબલ બેન્ડ O O O C ડબલ બેન્ડ O C6H5 2C6H5 પ્લસ 2CO2 મુક્ત મૂલક. બીજું C6H5 મુક્ત મૂલક પ્લસ H-Br gives C6H6 પ્લસ Br મુક્ત મૂલક. ત્રીજું CH3CH is equal to double band CH2 plus Br CH3CH Br CH2 or CH3CH CH2 Br. અસ્થાયી મધ્યસ્થી, સ્થાયી મધ્યસ્થી. પ્રાથમિક મુક્ત મૂલક, પ્રાથમિક મુક્ત મૂલક. ચોથું CH3CH CH2Br plus HBr gives CH3CH2 CH2Br plus Br. મુખ્ય નિપજ 1. બ્રોમોપ્રોપેન મુક્ત મૂલક. ચોથું CH3CH Br મધ્યસ્થી નિપજ CH2 plus H Br CH3CH Br CH3 મુક્ત મૂલક પ્લસ Br 2. બ્રોમોપ્રોપેન ગૌણ નિપજ. બીજું ડાયહાઇડ્રોજન સાથેની પ્રક્રિયા. આલ્કીનની સામાન્ય તાપમાને PT અથવા PD જેવા ઉદ્દીપકની હાજરીમાં ડાયહાઇડ્રોજન સાથેની યોગશીલ પ્રક્રિયાથી આલ્કેન મળે છે. આ પ્રક્રિયાને ડાયહાઇડ્રોજનેશન કહે છે. જો Ni ઉદ્દીપકની હાજરીમાં આ પ્રક્રિયા કરવામાં આવે તો ઊંચું તાપમાન અને દબાણ જરૂરી છે. CH2 is equal to CH2 plus H2 ethene gives PT by PD CH3 minus CH3 ethene. CH2 is equal to CH2 plus H2 ethene gives દબાણ Ni CH3 minus CH3 ethene. ત્રીજું હેલોજન સાથેની પ્રક્રિયા. આલ્કીનની હેલોજન સાથેની પ્રક્રિયાથી ઇથિલિનિક દ્વિબંધમાંનો પાઈ બંધ તૂટીને હેલોજન અણુ ઉમેરતા ડાયહેલોજિનેન યુક્ત આલ્કન મળે છે. આ પ્રક્રિયાને હેલોજિનેશન પ્રક્રિયા કહે છે. CH2 plus Cl2 ethene gives Cl2 Cl CH2 Cl 1 2 dichloroethane.